સો ઓવરઓલ ગુડ પરફોર્મન્સ જોવા જઈએ તો, અને સિટી રેટ માટે તો બેસ્ટ છે. Hello friends, this is Dhruvil once again. Welcome back to the channel. So first of all, I hope you are okay. So right now 2:30 in noon. So અત્યારે ટાઇટલ ઉપરથી તમને ખબર તો પડી ગઈ હશે. તો ફર્સ્ટ ઇલેક્ટ્રિક સ્કૂટરનો રિવ્યૂ મારી ચેનલ પર આજે આવે છે. સો આઈ એમ એક્સાઇટેડ. સો આઈ એમ ગોઈંગ ધેર રાઇટ નાઉ. સો વિડીયો ખાસ જોવાનો છે ફ્રેન્ડ્સ, તો તમને બધી ડિટેલ્સ A to Z ડિટેલ્સ સ્કૂટરની હશે બધી મળી જશે આ વિડીયોમાં. ઓકે, તો સ્કીપ કરતા નહીં ને પૂરો વિડીયો જોવો અને સપોર્ટ કરજો. ઓકે, અને જો વિડીયો ગમે તો શેર બી કરજો. ઓકે, સો લોકેશન અને ડિટેલ્સ જે શોરૂમની બધી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો કોન્ટેક્ટ નંબર ને એવરીથિંગ. સો કાંઈ બી ઇન્ક્વાયરી હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો ડિસ્ક્રિપ્શન એકવાર ચેક લેજો, અને તમે જો રાજકોટથી જોતા હોય તો ખાસ ફોલો કરો. ઇન્સ્ટાગ્રામનો આઈડી સ્ક્રીન પર છે, મારી બધી અપડેટ્સ ત્યાં આવે છે રેગ્યુલર. સો પ્લીઝ ફોલો મી અને સપોર્ટ કરો જોતા હોય તો રાજકોટથી. ઓકે, અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં બી શેર કરો. આવા ઘણા બધા રાઇડ્સ તો ઠીક છે, બટ ઓવરઓલ ઓટોમોબાઈલ્સ રિલેટેડ વિડીયોઝ બનાવું છું. તમને ઘણા બધા ઇન્ફોર્મેશન્સ મળશે, અને જે કંઈ બી રાજકોટમાં નવા ઇલેક્ટ્રિક સ્કૂટર આવશે એના ટ્રાય કરીશ કે રિવ્યૂ બનાવું, તો તમને બી સપોર્ટ મળે કે કયું બાઇક લેવું, સ્કૂટર લેવું. સો સ્ટે ટ્યુન ગાઈઝ. ઓકે, સો ફાઇનલી જો તમારે હવે ફ્રન્ટ સાઈડ સામે તમે જુઓ તો પટેલ સુઝુકી અને માધવ ટીવીએસની સામે જ છે, ને અત્યારે શોરૂમ આવી ગયો છે લેફ્ટ સાઈડ ઉપર, એઝ યુ કેન સી. તો ચાલો આપણે અંદર જઈએ. મારી સાથે મોસિન ભાઈ છે, શોરૂમના ઓનર. તો આજે આપણને બધી સ્કૂટરની ડિટેલ્સ છે, તો મોસિન ભાઈ આપશે. તો મોસિન ભાઈ રેડી છો? તો ચાલો આપણે ડિટેલ્સ છે સ્કૂટર. ઓકે, આપણી પાસે RR ગ્લોબલ છે. RR ગ્લોબલનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, મેડ ઇન ઇન્ડિયા, પુણે મહારાષ્ટ્રમાં મેન્યુફેક્ચરિંગ થાય છે. આપણી પાસે બે મોડલ છે, A2 અને B8. આ લો વેરિયન્ટ છે, આ હાઈ વેરિયન્ટ છે. આમાં 25 ની સ્પીડ આવે, આમાં 50 to 60 ની સ્પીડ આવે. આમાં આરટીઓની કંઈ જરૂર નથી, આરટીઓના નિયમ લાગુ નથી પડતા. આમાં આરટીઓની હરેક વસ્તુ લાગુ પડે છે. મેજર આ બે ડિફરન્સ છે આ બંને ગાડીમાં. બોસની બેટરી આવી જાય છે, મોટર આવી જાય છે, ચાર્જર આવે. ત્રણેય વસ્તુમાં 3 વર્ષની વોરંટી આવે છે. રિપેરેબલ હોય તો રિપેર કરી દે, રિપેર ન હોય તો રિપ્લેસ કરી દે 3 વર્ષ સુધી. પ્લસ ઘણા બધા ફીચર્સ છે, રિવર્સ મોડ છે, પછી 4-wheelની જેમ રિમોટ આપે છે, એન્ટી-થેફ સિસ્ટમ આપે છે, સેન્સર સિસ્ટમ આપે છે, ઘણા બધા ફીચર્સ છે. આપણે બાઇકના થોડાક મેઇન ફીચર્સ સમજી લઈએ. રિમોટ છે, રિમોટથી ચાલુ થઈ જશે. અહીંયાથી મોડ ચેન્જ થશે. 3 મોડ આવે છે, 1, 2, 3, લો, મીડિયમ, હાઈ. પાર્કિંગ લાઇટ છે, બૂસ્ટ મોડ છે, લાઇટિંગ ફીચર્સ આવી જાય છે, રિવર્સ મોડ આવી જાય છે, હોર્ન છે, ઇન્ડિકેટર છે, લાઇટિંગ ફીચર્સ છે. તમારો મોબાઈલ ચાર્જ થઈ જાય છે યુએસબીથી. જ્યાં સુધી સાઇડ સ્ટેન્ડ નીચે હશે ત્યાં સુધી લીવર નહીં લાગે. સાઇડ સ્ટેન્ડ ઉપર લેશો પછી જ લીવર લાગશે. સેફ્ટી છે. પ્લસ MCBની સ્વિચ છે. પોર્ટેબલ બેટરી આવી જાય છે. અહીંયાથી ડિસ્કનેક્ટ કરીને તમે ફ્લેટમાં ચાર્જ કરી શકો છો.
એન્ટી થેફ્ટ સિસ્ટમ આપેલી છે. તમારી ગાડીને તમે લોક કરી દો છો, પછી કોઈ પણ તમારી ગાડીને સંચેડે છે તો ગાડીના બંને ટાયર લોક થઈ જાય છે અને સાયરન વાગે છે. એનાથી તમારી ગાડી કોઈ દિવસ ચોરાઈની સેફટી છે. એડ્રેસ ને તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે મળી જશે. તમે આવી શકો છો, ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. થેન્ક યુ. ઓકે ફ્રેન્ડ્સ, સો ફાઇનલી અત્યારે હું ટેસ્ટ રાઈડ લઉં છું. સો તમે જોશો કે ડેશબોર્ડ અહીંયા અત્યારે સારું એવું છે. અત્યારે આઈ થિંક સન છે એટલે તમને નહીં ક્લિયર દેખાય, બટ એ મોડ્સની સ્વિચ છે, અહીંયા લાઇટ્સ છે, ઇન્ડિકેટર, હોર્ન અને રિવર્સ. તો ચાલો ઓકે. સો અભી અત્યારે થર્ડ મોડ ઉપર છું ડાયરેક્ટલી. આ છે ને એક સ્વિચ આપેલી છે પાવર મોડની, તો હવે હું પ્રેસ કરીશ ને તો ડાયરેક્ટ ફાસ્ટ ચાલશે, ડાયરેક્ટ પિકઅપ. આપણે કેમ પિકઅપમાં ચોક દઈએ તો કેમ પિકઅપ કરે એવું છે મોડ. ઓકે, તો હવે થોડીક સ્પીડમાં ટેસ્ટ કરીએ. અત્યારે ઓલમોસ્ટ 40 ક્રોસ થઈ ગઈ છે, 48. ઓકે, સો અત્યારે થોડુંક ઓફ રોડિંગ જેવું. અહીંયા છે હોર્ન. ઓકે, સો નાવ અત્યારે જોઈએ તો એકદમ લાઇટ વેટ છે અને તમે જો પિકઅપ સારું છે. ડ્યુઅલ ડિસ્ક બ્રેક છે સાથે. સો ગુડ પોઈન્ટ. પાવર બહુ સારો છે, ડાયરેક્ટ ફૂલ કંટ્રોલ થાય છે બ્રેક તો. અને નોઇઝ તો બિલકુલ બી નથી. બ્રેક બહુ પાવરફુલ છે, ગુડ પોઈન્ટ. હવે પિકઅપ બી સારું છે. સારું એવું પરફોર્મન્સ છે અત્યારે. અને ફીચર્સની વાત કહી તો ઓલરેડી તમને તો કહી દીધું છે, બટ તો બી બતાવી દો કે 1900 વોટની હબ મોટર છે અને 3 અવર્સ ટાઈમ લે છે ચાર્જિંગ થવામાં. અને આ ટોપ મોડલ છે તો 50 to 60 કિલોમીટર સ્પીડ છે અને રેન્જ બી સારી છે. સો થોડી ટોપ સ્પીડ હવે ચેક કરશું આપણે. ઓકે, અત્યારે ફૂલ ટોટલ છે ઓપન. લેટ્સ સી ક્યાં સુધી પહોંચે. 45 ક્રોસ થઈ ગયું છે અત્યારે. સ્ટોપ છે અત્યારે, આઈ મીન સ્ટેબલ છે 48. ઓકે, 48 સારું છે, પરફોર્મન્સ ગુડ છે. નાઉ અગેન લેટ્સ સી. કલર સ્કીમ બી બહુ સારી આપેલી છે, 6 કલર અવેલેબલ છે અને યુ કેન સી લાઇટ વેટ છે વેરી. સો ઓવરઓલ ગુડ પરફોર્મન્સ જોવા જઈએ તો. અને સિટી રેટ માટે તો બેસ્ટ છે. અને સેકન્ડ મોડલ છે લો સ્પીડ છે, એમાં 25થી અપ જતું નથી. અને બહુ લુકમાં બી સારું છે, કોમ્પેક્ટ છે. સો ઓવરઓલ ગુડ છે. બાકી બધા ફીચર્સ ફૂલી લોડેડ છે. તમે ઇઝીલી રિવર્સ મોડ બી આપેલો છે આમાં અને ફૂલી ઓટોમેટિક કંટ્રોલ તમે લોક કરી શકો છો કીથી. અને ઓકે, તો હવે અહીંયા રિવર્સ મોડ છે. ઓકે, રિવર્સ મોડમાં સ્વિચ છે, પ્રેસ કરવાની એટલે છે રિવર્સ મોડ આવે છે. જુઓ તમે, અમે લીવર આપ્યું ને રિવર્સ ચાલે છે. ઓકે, ડન. એ મોડ્સ છે બધું કમ્પ્લીટ આપેલું છે. ઓકે,
ઓકે, સો આની કી છે તમે જોઈ શકો છો. આ પાવર ઓફ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, મોસીનભાઈ તમને બધી ડિટેલ્સ આપી હતી સ્કૂટરની શું છે. તમે આખો વિડીયો જોજો તો બધી ડિટેલ્સ મળી જશે. ને કોન્ટેક્ટ નંબર અને ડિસ્ક્રિપ્શનમાં તમને બધું મળી જશે. ઓકે, એડ્રેસ ને બધું આપેલું છે, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને વિઝિટ કરી શકો છો. ટેસ્ટ સેટ બી અવેલેબલ છે. તો થેન્ક યુ મોસીનભાઈ. થેન્ક યુ. તો વિડીયો શેર કરજો. ઓકે, બાય બાય. Yeah.